શેરબજારમાં આજે એટલે કે ગુરુવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ 700થી વધુ પોઈન્ટના ઘટાડા સાથે 63,200ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. તો નિફ્ટી પણ 200થી વધુ પોઈન્ટ ઘટીને 18,800ના સ્તર પર ટ્રેક કરી રહ્યો છે. શરૂઆતના ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સના 30 શેરોમાંથી 29માં ઘટાડો જોવા મળી રહ્યો છે અને માત્ર એક શેરમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે બેન્કિંગ, આઈટી અને મેટલ શેરમાં સૌથી વધુ ઘટાડો થયો છે. આ સતત પાંચમો ટ્રેડિંગ દિવસ છે જ્યારે માર્કેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ચાર કારણોસર બજાર તૂટ્યું છે. તો આપણે જણાવી દઈએ કે ઇઝરાયલ હમાસ યુદ્ધને કારણે લોકો બજારમાંથી પૈસા ઉપાડી રહ્યા છે. અમેરિકી ડોલરની મજબૂતીથી બજાર દબાણ હેઠળ છે. મોંઘવારી અને ક્રૂડ ઓઇલના વધતા ભાવને કારણે બજાર ઘટી રહ્યું છે. વિદેશી રોકાણકારો એફઆઈઆઈ બજારમાંથી નાણાં ઉપાડી રહ્યા છે. શેર બજારમાં આઈઆરએમ એનર્જીનું લિસ્ટિંગ નબળું રહ્યું છે. તો આજે તેના શેર એનએસઈ પર રૂપિયા 477.25 પર લિસ્ટેડ છે, જેમાં ઇશ્યુ કિંમતથી 5.5% ડિસ્કાઉન્ટ છે. બીએસઈ પર તેનું લિસ્ટિંગ 5.15% ડિસ્કાઉન્ટ સાથે રૂપિયા 479 પ્રતિ શેર પર થયું છે. આઈપીઓની ઇશ્યુ કિંમત 505 રૂપિયા પ્રતિ શેર હતી. બુધવારે અમેરિકન બજારોમાં જબરજસ્ત દબાણ જોવા મળ્યું હતું. ડાઉ જોન્સ 105 પોઈન્ટ ઘટીને બંધ રહ્યો હતો, પરંતુ નાસ્ડેકમાં 319 પોઈન્ટ એટલે કે -2.43% નો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. S&P 500 પણ 1.63% ઘટીને બંધ થયો. નાસ્ડેક અને S&P 500 બંને હવે 5 મહિનાની નીચે સપાટીએ પહોંચી ગયા છે. ક્રૂડ ઓઇલની કિંમતો ફરી એકવાર વધી રહી છે. બેન્ચમાર્ક બ્રાન્ડ ક્રૂડ 2% વધીને બેરલ દીઠ $90ની ઉપર ટ્રેડ કરી રહ્યું છે. WTI ક્રૂડ પ્રતિ બેરલ $85થી ઉપર છે. તો સોનાની કિંમતો ફરી એકવાર વધીને $2000ની નજીક પહોંચી ગઈ છે. હાલમાં સોનાનો ડિસેમ્બર વાયદો ઓન્સ દીઠ $1995 પર ટ્રેડ થઈ રહ્યો છે. ચાંદી પણ $63 પ્રતિ ઓન્સની ઉપર છે. આ પહેલા ગઈકાલે એટલે કે બુધવારે શેરબજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સ 522 પોઈન્ટ એટલે કે 0.81% ઘટીને 64,049 પર બંધ રહ્યો હતો. તે જ સમય નિફ્ટીમાં 159 પોઈન્ટ એટલે કે 0.83% ઘટાડો નોંધાયો હતો. તે 19,122ના સ્તરે બંધ થયો હતો. સેન્સેક્સના 30 શેરોમાંથી 25માં ઘટાડો અને માત્ર 5માં વધારો જોવા મળ્યો હતો.